ગુડ મોર્નિંગ મિત્રો, આપણે નીકળી ગયા હતા ઘરેથી જીમમાં અને રસ્તામાં આવ્યું હતું હજારી માતાનું મંદિર અને નીકળી ગયા જોડીઓ આગળથી અને રસ્તામાં હવે જઈ રહ્યા હતા ત્યારે આપણે જોયું કે બાજ કોઈના શિકારમાં બેઠો હતો. તેથી પછી આપણે જોઈ વિડીયો બનાવી અને આટલા સરસ એટમોસ્ફિયરનો વ્યૂ જોઈ અને પછી નીકળ્યા ગયા. ત્યારે રસ્તામાં મળ્યા ભૂરાભાઈ અને કાળુભાઈ.